नमस्कार, प्रस्तुत छे दूरदर्शन समाचार। सौप्रथम आजना मुख्य समाचारो। वन रैंक वन पेंशन माटे सैनिकोनी 40 वर्षथी लटकती मांग पूरी करी वायदो पाळी बतावती मोदी सरकार। 1 जुलाई 2014 थी अमल थशे शुरू, पण VRS लेनार रहेशे बाकात। भगवान कृष्ण तथा गौतम बुद्ध ने मानव जात ना परम शिक्षक गणावता प्रधानमंत्री मोदी। बौद्ध धर्मनी आध्यात्मिक राजधानी तरीके बोधी गया नो विकास करशे मोदी सरकार। प्रयोगशीलता में श्रेष्ठ साबित थनार गुजरात ना 37 शिक्षकों नु सम्मान करती आनंदीबेन सरकार। बाळको प्रत्ये सेवा भाव साथे नौकरी करवा शिक्षक आलम ने करायो अनुरोध। पाटीदार अनामत आंदोलन समिति ने उल्टी दांडी यात्रा माटे परवानगी आपवा नवसारी कलेक्टरे कर्यो इनकार। प्रतिकार रेली माटे स्थानिक आगेवानों ने पण वहीवटी तंत्रे आपी नहीं मंजूरी। कृष्ण जन्मोत्सव की तड़ामार तैयारी में गुंथाया से भारत भर ना कृष्ण मंदिर, त्यारे बालकृष्ण ना अवतरण ने वधाववा आतुर बन्यू गुजरात। समाचार विगतवार जोईए। आखरे मोदी सरकारे वचननु पालन कर्यु छे अने पूर्व सैनिकों माटे वन रैंक वन पेंशन ना नियम ने अमल में मुक्यो छे। संरक्षण मंत्री मनोहर पारिकरे आजे दिल्ली में पत्रकार परिषद में जणाव्युं हतुं कि OROP नो अमल 1 जुलाई 2014 थी थशे, ज्यारे 2013 ना वर्षने आधार रखाशे। श्री पारिकरे जणाव्युं हतुं कि छेल्ला 40 वर्षथी आ प्रश्न लटकतो हतो, जेनुं निवारण मोदी सरकारे कर्युं छे। OROP ना अमलथी अंदाजे 8,000 करोड़थी 10,000 करोड़नो बोझ पड़शे। OROP ने अंतर्गत पेंशन ने दर 5 वर्षे रिव्यू करवामां आवशे। आना अमल अंगेना प्रश्नों के अन्य बाबतोना निकास माटे एक सभ्यनी ज्युडिशियल कमिटी रचवामां आवशे। पूर्व सैनिकों ने एरियर्स 4 अर्धमासिक हप्तामां चूकवाशे, ज्यारे सैनिक ने विधवाने एक ज तबक्के एरियर्स चूकवाशे। जेवोए VRS लीधुं हशे तेवोने OROP नो लाभ नहीं मळे। सेना के जवानों को पेंशन को 70% से घटाकर 50% कर दिया गया। उस वक्त से ही वन रैंक वन पेंशन की डिमांड उठी थी। लंबे समय तक सेना के जवान अपनी मांग को लेकर संघर्ष करते रहे, मगर मांग का कोई नतीजा नहीं आया। जब भारतीय जनता पार्टी चुनाव के मैदान में गई, तब हमारे प्रधानमंत्री पद के प्रत्याशी और अभी के प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने सेना के जवानों को आश्वस्त किया था कि वन रैंक वन पेंशन भारतीय जनता पार्टी की सरकार अगर बनती है तो हम इसको सेना के जवानों को उपलब्ध कराएंगे। प्रधानमंत्री नरेंद्र मोदी ए भगवान बुद्ध ने समानता शिखवनार श्रेष्ठ गुरु तरीके गणावता कहु हतु कि करुणा, प्रेम अने शांति जेवा नेक गुण मानवजात ने शिखवनार पण बुद्ध ज हता। बोधी गया मा योजायेला आंतरराष्ट्रीय हिंदू बौद्ध सम्मेलन मा बोलता प्रधानमंत्री मोदी ए उमेर्यु हतु कि कट्टरवादी तत्वों बेफाम हिंसा वडे पोतानी विचारधारा अन्य पर लादवा ठेर ठेर बहार पड्या छे, त्यारे बौद्ध धर्मनो उपदेश दुनिया ने साचो रस्तो बतावशे। बोधगया ने बौद्ध धर्मनी आध्यात्मिक राजधानी तरीके विकसित करवानुं वचन आपता प्रधानमंत्री कहुं हतुं कि सांस्कृतिक संगमना प्रतीक तरीके भगवान कृष्ण अने गौतम ने मानवजातना स्वीकारवा रह्या। अगाउ प्रधानमंत्री मोदी बोधी वृक्ष नीचे 10 मिनिट जेटलू ध्यान में बैठा, त्यारे बौद्ध साधुओं द्वारा सप्तसूत्रनुं पठन करायुं हतुं। गांधीनगरना महात्मा मंदिरमां शिक्षक दिन निमित्ते 37 जेटला शिक्षकों अने आचार्योनुं विशेष सन्मान करवामां आव्युं हतुं। शिक्षणने एक व्यवसाय नहीं परंतु एक सेवा साथे जोड़वा उपर राज्यपालश्रीए भार मूक्यो हतो। आ प्रसंगे मुख्यप्रधान आनंदीबेन पटेले एवोर्ड मेळवनारा शिक्षकोनी कामगीरीने बिरदावी हती अने शिक्षणने वधुने वधु गुणवत्तालक्षी बनाववा माटे शिक्षकोने वधुने वधु प्रदान आपवा अपील करी हती। बाळकोमां रहेला कौशल्योने वधुने वधु निखारवानी जरूरियात होवानो पण मुख्यप्रधाने उल्लेख कर्यो हतो। आ प्रसंगे शिक्षणमंत्री भूपेन्द्रसिंह चुडासमाए शिक्षक दिनना महत्वने उपस्थित शिक्षकों समक्ष वर्णव्युं हतुं, ज्यारे एवोर्ड हासिल करनारा शिक्षकोए पण पोतानो आनंद व्यक्त कर्यो हतो अने वधुने वधु उत्तम कामगीरी करवानो संकल्प कर्यो हतो।
ભાઈ બહેનો, આજે આવો એક સરસ અવસર આપણને પ્રાપ્ત થયો છે, અને અવસર પ્રાપ્ત થયો છે આવા બધા સરસ મજાનું કામ કરનાર શિક્ષક મિત્રો, આચાર્યશ્રીઓ, બીઆરસી વગેરેને આજે પારિતોષિક એનાયત થયા છે, અને એટલા માટે તમામ શિક્ષકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ જ શિક્ષકો પાટીદાર અનામત આંદોલન સમિતિના હાર્દિક પટેલ દ્વારા તારીખ 6 સપ્ટેમ્બરથી યોજાનાર દાંડી રિવર્સ યાત્રા માટે જિલ્લા કલેક્ટરે મંજૂરી આપી નથી. દાંડી રિવર્સ યાત્રાના વિરોધમાં નવસારી તથા અન્ય વિસ્તારોના લોકો દ્વારા યોજાનારી સૂચિત પ્રતિકાર રેલી માટે પણ જિલ્લા કલેક્ટરે મંજૂરી આપી નથી. નવસારી જિલ્લા કલેક્ટર રેમ્યા મોહને સમગ્ર જિલ્લામાં 4 માણસોથી વધુ માણસોના એકત્ર થવા ઉપર પ્રતિબંધિત કલમ અર્થાત 144મી કલમ લાગુ કરી દીધી છે, અને એ નોંધવું જોઈએ કે હાર્દિક પટેલ દ્વારા જાહેર કરાયેલ દાંડી રિવર્સ યાત્રાની વિરુદ્ધમાં સ્થાનિક સ્તરે નવસારીના યુવાનો દ્વારા ઉગ્ર વિરોધ વ્યક્ત કરાયો હતો. કૃષ્ણમય બનેલા ગુજરાતના 3 કૃષ્ણધામ દ્વારિકા, ડાકોર અને શામળાજીમાં કાનુડાના જન્માગમનને વધાવવા કૃષ્ણ ભક્તોની ભીડ કેવી જામી છે તે જોઈએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે ભગવાન કૃષ્ણના સામ્રાજ્યની રાજધાની એવી દ્વારિકા નગરીના જગત મંદિરથી માંડી ડાકોરના ઠાકોર કહેવાયેલા રણછોડરાયજીના મંદિરનો ભક્તિમય માહોલ પ્રસ્તુત છે. કૃષ્ણની નગરી દ્વારિકામાં તો મહોલ્લા જ કંઈક અલગ છે. ભગવાન વાસુદેવનો 5247મો જન્મદિવસ હર્ષોલ્લાસ સાથે ઉજવવાનો થનગનાટ જોવા મળી રહ્યો છે. હજારોની સંખ્યામાં દેશભરના કૃષ્ણ ભક્તો દ્વારિકા ઉમટી પડ્યા છે, અને જગમંદિર દ્વારિકાધીશ કી જયના જયઘોષ સાથે ગુંજી રહ્યું છે. હજારોની સંખ્યામાં ઉમટી પડેલા ભક્તજનોનો ઉત્સાહ સમાતો નથી. મોટી સંખ્યામાં ઉપસ્થિત શ્રદ્ધાળુને જોઈને વહીવટી તંત્ર દ્વારા સલામતીનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ડાકોરમાં પણ રાજા રણછોડના નાદ ગુંજી રહ્યા છે. હજારોની સંખ્યામાં ભક્તજનો પહોંચી ચૂક્યા છે, અને જય રણછોડ માખણ ચોરના નાદથી મંદિર પરિસર ગુંજી રહ્યું છે. ભક્તજનો ભગવાનના ગુણગાન ગાઈ રહ્યા છે. ડાકોરના ઠાકોરનો જન્મ સત્કાર કરવા હૈયે હૈયું દબાય તેટલી ભીડ ઉમટી છે. કૃષ્ણએ આખા જગતને આકર્ષિત કર્યું છે, એમ ડાકોરે પણ પોતાના આગવા મહત્વથી આખા જગતના ભક્તોને આકર્ષિત કર્યા છે. ભગવાન યુગે યુગે જન્મ લે છે અને સમયે સમયે ભક્તોની પીડા દૂર કરે છે. આજના ડાકોરના રાજા રણછોડરાયનું મહત્વ કંઈક આગવું છે. શામળાજીમાં પણ અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કાળિયા ઠાકરની અનોખી અને મનોહર મૂર્તિ ધરાવતા આ તીર્થસ્થાનમાં ભજન કીર્તન અને જયઘોષ થઈ રહ્યા છે. અધરાતે જન્મ થવાની વેળાને યાદગાર બનાવી શકાય તેવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. કૃષ્ણ જન્મોત્સવની ભવ્યાતિભવ્ય ઉજવણી માટે કૃષ્ણ ભક્તોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. દૂરદર્શન સમાચાર અમદાવાદ. જન્માષ્ટમીનો અદ્ભુત પર્વ ઉજવાઈ રહ્યો છે, ત્યારે ચાલો નિહાળીએ ડાકોરના રણછોડરાયજી મંદિરથી જીવંત પ્રસારણ. Hello.
દૂરદર્શન સમાચાર તરફથી આ હતા ડાકોરના જીવંત દર્શન આપ સૌ માટે. મિત્રો, સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર ગણાતા રાજકોટનો જન્માષ્ટમી મેળો સમગ્ર સૌરાષ્ટ્રમાં સૌથી મોટું આકર્ષણ ગણાય છે. ચાલો નિહાળીએ ત્યાંનું પણ જીવંત પ્રસારણ. સમાચારમાં રાજકોટના જીવન દર્શનમાં કઈ ટેકનિકલ ખામી છે મિત્રો, સમાચારમાં આપણે આગળ વધીશું. જૂનાગઢ તાલુકાના કેટલાક ગામોમાં દર વર્ષે સાતમ અને જન્માષ્ટમીના તહેવારો દરમિયાન ગરીબ અને જરૂરતમંદ લોકોને મીઠાઈ, ફરસાણ તથા જીવન જરૂરી ચીજોની કીટ વિતરણ કરવાની પ્રવૃત્તિ સેવાભાવી સંસ્થાઓ બજાવી રહી છે. તદનુસાર વડાલ, ભિયાળ, સુખપુર, માળિયાણા વગેરે 17 જેટલા ગામોમાં 14 જેટલી ચીજવસ્તુઓ અને મીઠાઈ, ચા, બિસ્કીટ, સુખડી વહેંચવામાં આવી હતી. સત્યમ સેવા સંસ્થાના પ્રમુખ મનસુખભાઈ વાજાએ જણાવ્યું છે, છેલ્લા 18 વર્ષોથી સેવા સંસ્થાઓ આ પ્રવૃત્તિ કરી રહી છે. વડાલ ખાતે વિકલાંગ છોકરીઓની સંસ્થાની મુલાકાત લઈ જરૂરી ચીજો સાથે તેઓ પ્રત્યે હૂંફની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. સાતમ આઠમ નિમિત્તે મોહનથાળ, ગાંઠિયા, ચા, ખાંડ, ખીચડી, લોટ, 94 જેવી 14 આઈટમો ભેગી કરી અને આર્થિક રીતે જે નબળા કુટુંબો છે, વિધવા ત્યક્તાબેનો છે, આના માટે દરેક ગામના સરપંચનો કોન્ટેક્ટ કરી અને જરૂરિયાતવાળાનું અમને લિસ્ટ આપે છે, એ પ્રમાણે અમે ત્યાં રૂબરૂ જઈ અને આ રીતે અમે વિતરણ કરીએ છીએ. સમાજની સેવાકીય પ્રવૃત્તિ ચલાવતા સંસ્થાઓ, આ બધા જ વડાઓ અમારી સંસ્થાની મુલાકાત આવ્યા હતા અને જેમણે અમારા વિકલાંગ દીકરીઓ જે છે એમને મીઠાઈ, ફરસાણ, કરિયાણું બધું જ પ્રોવાઈડ કર્યું હતું. વિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે આગામી ભાદરવી પૂનમના મેળાને અનુલક્ષી અંબામાના મંદિરના દર્શનના સમયમાં ફેરફાર કરાનાર છે. ભાદરવા સુદ નોમ અર્થાત 22મી સપ્ટેમ્બરથી ભાદરવા સુદ પૂનમ અર્થાત તારીખ 28મી સપ્ટેમ્બરના સાતેય દિવસ દર્શન અને આરતીનો સમય આ મુજબ રહેશે. સવારે આરતી 6:15થી 6:45, જ્યારે દર્શન 6:45થી 11:30, બપોરે દર્શન 12:30થી 4:30, સાંજે આરતી 7:00થી 7:30, સાંજે દર્શન 7:30થી રાત્રિના 1:30 કલાક સુધી કરી શકાશે, જ્યારે બપોરના 11:30થી 12:30 અને 4:30થી 7 દરમિયાન મંદિર બંધ રહેશે. સર્વે માઈ ભક્તોને વિનંતી છે કે ભાવિક ભક્તોના દશહરાને ધ્યાનમાં રાખીને માઈ ભક્તો પોતાની સાથે કિંમતી દર દાગીના કે કિંમતી ચીજ વસ્તુઓ લાવવાનું ટાળે એવી વિનંતી. આ સાથે જ આ બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.